हरिओम विद्यार्थी मित्रों, अपने हिंदी में 14 पार्ट कंप्लीट हो गए थे। अभी 15 चैप्टर 15 पंद्रहवा पार्ट है। अपने यहाँ कहानी दी गई है, चित्र कहानी 15 में खरगोश और हाथी की कहानी दी गई है, जो मैं आज आपको सिखाऊंगी। 15 कहानी है खरगोश और हाथी। खरगोश और हाथी क्या है, ये चित्र कहानी। अगर परीक्षा में पूछा जाए क्या खरगोश और हाथी की कौन सी कहानी है, तो चित्र कहानी। खरगोश और हाथी की चित्र कहानी दी है। खरगोश एक छोटा सा जानवर है और हाथी बहुत बड़ा। इस कहानी में खरगोश के किस प्रकार अपनी समझदारियों से हाथी से अपनी रक्षा करते हैं, इसका वर्णन इस कहानी में दिया गया है। चित्र को देखकर कहानी बनाना है और यहाँ पे चित्र दिए हुए हैं और साथ में कहानी भी दी गई है। तो अब पाना पेज नंबर है 100, 101, 100 पेज नंबर, पेज नंबर है 100 यानी कि। तो आपके पास बुक हो तो आप निकालिए कहानी 15 खरगोश और हाथी। तो चलो हम अब इसको पढ़ते हैं। एक जंगल में एक सरोवर था। जंगल का अर्थ है वन। जंगल का क्या होगा, वन सरोवर था। सरोवर मतलब झील। सरोवर मतलब कि झील, तालाब भी बोलते हैं उसको। एक जंगल में एक सरोवर था, इटली के एक जंगल में एक सरोवर था। सरोवर के किनारे गीली जमीन थी। गीली यानी कि भीगी, એટલે કે એક જંગલ હતું, ત્યાં એક સરોવર પણ હતું। સરોવર ના કિનારે, કિનારે યાની કે તળ, કિનારા યાની કે તળ, એટલે કે સરોવર ના કિનારે ભીની જમીન હતી। સરોવર કે કિનારે जमीन थी, यानी कि सरोवर ना किनारे भीनी जमीन हती। वहां बहुत से खरगोश रहते थे, એટલે કે ત્યાં બહુ બધા ખરગોશ, એટલે કે સસલા। ખરગોશ ને ગુજરાતી માં શું કહેવાય, સસલું। એટલે કે વહા બહુત સે ખરગોશ રહેતે થે, એટલે કે ત્યાં બહુ બધા ખરગોશ રહેતા હતા। ખરગોશ કે जमीन के अंदर थे। बिल यानी कि छेद। बिल का अर्थ क्या होता है, छेद। वहां खरगोश के बिल जमीन के अंदर थे। बिल यानी कि छेद, जमीन में छेद था। मतलब गुजराती में शू कहवाय, बखोल। खरगोश के बिल जमीन के अंदर थे, એટલે खरगोश ना दर जमीन नी अंदर हता। छेद એટલે કે કાણું। खरगोश के बिल जमीन के अंदर।
दिन भर का मतलब क्या होता है? पूरा दिन। दिन भर का समानार्थी शब्द पूछा हो तो पूरा दिन એટલે કે દિવસ ભર ઇધર ઉધર એટલે કે આમ તેમ કૂદતે રહેતે ને એટલે કે કૂદકા મારે છે વે દિન ભર ઇધર ઉધર કૂદતે રહેતે થે એટલે કે આખો દિવસ આમ તેમ કૂદકા મારે છે નરમ નરમ ઘાસ ખાતે નરમ નરમ એટલે કે કૂણું કૂણું ઘાસ ખાતા હતા રાત કો અપને ઘરો મે સો જાતે એટલે કે રાત્રે પોતાના ઘર માં સુઈ જતા રાત કો અપને ઘરો મે સો જાતે યાને કે રાત્રે પોતાના ઘર માં સુઈ જતા વે સબ બહુત પ્રસન્ન રહેતે થે પ્રસન્ન કા અર્થ ક્યા હોતા હે ખુશ પ્રસન્ન કા અર્થ ક્યા હોતા હે ખુશ वे सब बहुत प्रसन्न रहते थे એટલે તે બધા બહુ ખુશ રહેતા હતા ઉસી જંગલ મે કુછ હાથી આ ગયે એટલે કે એ જંગલ માં કુછ યાને કે કેટલા હાથી આવી ગયા જો તમને ચિત્ર માં બતાવ્યું છે ને ઘણા બધા સસલા અહીંયા બતાવવામાં આવ્યા છે બધા ઘણા બધા સસલા જંગલ માં રહે છે उसी जंगल में कुछ हाथी हाथी आ गए એટલે કે એ જંગલ માં કેટલા હાથી આવી ગયા હાથીઓ કે ઝુંડ મેં કુછ શરારતી હાથી થે ઝુંડ યાને પ્રાણીઓ કા સમુદાય ઝુંડ યાને કી ઝુંડ ઝુંડ કા અર્થ ક્યા હોગા પ્રાણીઓ કા समुदाय झुंड यानी कि प्राणियों का समुदाय यानी कि वहां पे हाथियों के झुंड में कुछ शरारती हाथी थे એટલે કે હાથીઓના ના ઝુંડ માં કેટલા શરારતી હાથી હતા વે અપની સૂંઢ સે છોટે છોટે પેડ તોડ દેતે पौधे कुचल देते थे पौधे यानी कि छोड़ छोड़ पग नीचे कुचल એટલે મસળી નાખવું પગ નીચે મસળી નાખતા હતા यानी कि पौधे कुचल देते थे हाथी हाथियों के बच्चे खेल खेल में एक दूसरे से लड़ते એટલે કે જે હાથીઓ હતા તેમના નાના નાના છોકરાઓ બચ્ચે એટલે કે તેના બચ્ચાઓ રમત ખેલ ખેલ મે એટલે કે રમત રમત માં એક બીજા સાથે લડતા હતા તમે પણ એવી રીતે લડો છો ને ભાઈ બહેન હોય તો કોઈ વસ્તુ માટે લડો કે ક્યાંય જવા
परिवार यानी कि कुटुंब। एक घर में रहने वाले लोग, क्या बोलते हैं उसको? परिवार। फिर सरोवर के किनारे मिट्टी में लोटते नरम जमीन में उनकी भार से दब जाती। साथ ही कई खरगोश परिवार भी दब जाते, એટલે કે તેની સાથે કેટલાક પરિવાર ખરગોશના પરિવાર દબી જતો હતો। इससे खरगोश बहुत दुखी होते, એટલે કે તેનાથી કેટલાક ખરગોશ યાની કે સસલા દુખી થતા હતા। खरगोश के सरदार ने एक उपाय सोचा, એટલે કે સસલાઓનો સરદાર એટલે કે મુખિયા, જે સસલાઓના મુખિયા હોય છે તેને એક ઉપાય સોચા, યાની કે એક કંઈક વિચાર્યો। खरगोश के सरदार ने एक उपाय सोचा, એટલે કે કંઈક વિચાર્યો। कुछ चने हुए खरगोश के साथ, कुछ चुने हुए खरगोश के साथ वह हाथियों के सरदार के पास गया, એટલે કે કેટલાક માંથી આપણે ચુને હુએ એટલે કે સિલેક્ટ કરીને, કેટલાક આપણે નહીં કહેતા કે આમાંથી આ જશે આ જશે એમ, એટલે कुछ चुने हुए खरगोश के साथ वह हाथियों के सरदार के पास गया, એટલે કે કેટલાક એટલે કે કેટલાક સસલાઓ સાથે કેટલાક સસલાઓ સાથે તે હાથીઓના સરદાર એટલે કે હાથીઓ કે સરદાર યાની કે જે હાથીઓનો મુખ્ય હોય છે તેની પાસે ગયા। કુછ દૂરી પર બેઠ ખરગોશોને સરદારને અપને અગલે પાંવ ઉઠાયા, એટલે કેટલાક દૂરી પર બેઠા ખરગોશ એટલે કે દૂર બેઠા ખરગોશને સરદારને અપને અગલે પાંવ ઉઠાયા, એટલે કે જે સરદાર હતો તેને આગળનો પાંવ ઊંચો કર્યો। ઉસને ઉન્હે હાથ જોડકર નમસ્કાર કિયા, એને આગળ જઈને હાથ જોડીને નમસ્કાર કર્યા। હાથીને સૂંઢ ઉઠાકર નમસ્કાર કા ઉત્તર દિયા, એટલે કે હાથીએ પણ સૂંઢ ઊંચી કરીને નમસ્કારનો જવાબ આપ્યો, ઉત્તર દિયા યાની કે જવાબ આપ્યો। ખરગોશ સરદાર બોલા, એટલે કે ખરગોશનો જે સરદાર છે તે બોલ્યો, હમ ચાંદ કે ભાંજે હે, એટલે કે અમે ચાંદના ભાણિયા છીએ। શું કહે છે? અમે ચાંદના ભાણિયા છીએ। ચાંદ મે આપ હમારે ભાઈ બંધુઓ કો દેખ સકતે હે, એટલે કે ચાંદમાં તમે અમારા ભાઈ બંધને જોઈ શકો છો। હમારે કુછ ભાઈ ધરતી પર રહેને આયે હે, એટલે કે અમારા કેટલાક ભાઈ ધરતી પર રહેવા આવ્યા છે। મામા રોજ સરોવર મે આતે હે, એટલે કે ચાંદા મામા, મામા રોજ સરોવર મે આતે હે, એટલે કે ચાંદા મામા રોજ સરોવરમાં આવે છે, એટલે કે પૂનમનો જે ચાંદો ઉગે છે એ સરોવરના પાણીમાં તેમને જોવા મળે છે। રાત પડી મામા રાત પડે એટલે કે ચાંદો એ પાણીમાં તેમને જોવા મળે છે। મામા રોજ સરોવર મે આતે હે, એટલે કે મામા રોજ સરોવરમાં આવે છે। હમસે મિલને એટલે કે અમને મળવા રોજ સરોવરમાં આવે છે। બે આપસે નારાજ હે, એટલે કે એ તમારાથી નારાજ છે। હાથી બોલા, ક્યો ક્યો નારાજ હે, હમને ક્યાં કિયા હે, એટલે કે હાથી બોલ્યો કે કેમ કેમ નારાજ છે, અમે શું કર્યું છે, હમને ક્યાં કિયા હે, યાને કે અમે શું કર્યું છે। ખરગોશ બોલા, એટલે કે ખરગોશ બોલ્યો, સરોવર કે સમીપ નરમ મિટ્ટી કે મે સુરાખ કર હમને અપને ઘર બનાયે હે। શું કહે છે? સમીપ યાને કે નજદીક। समीप यानी कि नजदीक, सुराख यानी कि छेद। सुराख यानी कि छेद।
चमकता
गुस्से से क्रोधित होना यानी कि गुस्से से कांपना, क्रोधित नहीं। तो क्रोधित होना गुस्से से कांपना यानी कि क्रोधित होना। खरगोश और हाथी की यह कहानी थी जो मैंने आपको समझाई। इसके अर्थ है सरोवर यानी कि झील, तालाब, जंगल का अर्थ है वन, गिली यानी कि भीगी, बिल यानी कि छेद, झुंड के प्राणियों का समुदाय, परिवार यानी कि कुटुंब, समीप यानी कि नजदीक, सुराग यानी कि छेद, गुस्से से कांपना यानी कि क्रोधित होना। उसके बाद जैसे उसका वाक्य बनाएंगे तो कैसा होगा, पुत्र ने चोरी की यह मालूम होने पर, पुत्र ने चोरी की यह मालूम होने पर पिताजी गुस्से से कांप रहे थे। उसके बाद देखते हैं बंधु यानी कि भाई, समीप यानी कि नजदीक, पास यानी कि सुराग, छेद। पूर्णमासी यानी कि जिस रात चांद पूर्ण गोल होता है उसको पूर्णमासी कहते हैं। क्षमा यानी कि माफी, क्षमा यानी कि माफी। लेकिन अपने मां हाथी ससला अने हाथी की कहानी जोई के ज्या एक जंगल हतु, जंगल मां बहु बधा ससला रहता हता, तेमने एक त्या तळाव हतु, जंगल मां एक तळाव हतु, तळाव ना किनारे ए ससलाओ त्या पोताने मोकोल एटले के छेद करीने त्या अंदर रहता हता। एक वार जंगल मां बहु बधु हाथी नु टोळु आव्यु। आ कहानी मोडे थई जशे ने तमने, मे तमने समझाई एना पछी तमारे जाते समझी लेवानी अने मोडे थई जशे। ज्यारे प्रश्न पूछवामां आवे त्यारे फट लेता एना जवाब आवड़ी जवा जोईए। तो एक जंगल हतु, एक सरोवर हतु, सरोवर ना किनारे भीनी जमीन हती, त्या घणा बधा ससला रहता हता, ससला ना दर जमीन नी अंदर हता, ते आखो दिवस आम तेम फरता हता, कूणु कूणु घास खाता हता, रात्रे पोताना घर मां सूई जता हता, ते बधा खुश रहता हता। एक जंगल मां केटला हाथी आवी चढ़या, हाथीओना टोळामां केटला तोफानी हाथी हता, ते पोताने सूंडमां नाना नाना झाड तोड़ी नाखता, छोड़वाने कचड़ी नाखता, हाथीओना बच्चाने रमत रमतमां एकबीजाने झगड़ता हता। क्यारेक एक नानो हाथी नीचे होय तो क्यारेक बीजो। हाथीओना हाथीओने पाणी खूब गमे छे, तेओ पोताने सूंडमां पाणी भरी भरीने नहाय छे। पछी सरोवरना किनारे मांडीमां आरोप्या करता हता, नरम जमीन તેમના ભારથી દબાઈ ગઈ હતી, તેથી તેની સાથે જ કેટલાક સસલાઓના કુટુંબ પણ તેમાં દબાઈ જતા હતા। આનાથી સસલાઓ ખૂબ જ દુઃખી થતા હતા। સસલાઓના આગેવાન હતો, તેને એક ઉપાય સૂચ્યો, કેટલાક પસંદ કરેલા સસલા સાથે તે હાથીઓના આગેવાન પાસે પહોંચ્યા। થોડેક દૂર બેસીને સસલાને આગેવાનો પોતાના આગળ પગ ઊંચો કર્યો, તેમણે પોતાના હાથ જોડીને નમસ્કાર કર્યા, હાથીએ સૂંડ ઉઠાવીને નમસ્કારનો જવાબ આપ્યો। સસલાઓના આગેવાન બોલ્યો, અમે ચંદ્રના ભાણેજ છીએ, ચંદ્રમાં તમે અમારા ભાઈ બંધુઓને જોઈ શકો છો, અમારા કેટલાક ભાઈઓ પૃથ્વી ઉપર રહેવા આવ્યા છે, મામા રોજ અમને મળવા સરોવરમાં આવે છે, તે અમારાથી નારાજ છે। હાથી બોલ્યો, શું શા માટે નારાજ છે, અમે શું કર્યું છે? સસલો બોલ્યો, સરોવરની નજીક નરમ માટીમાં બખોલ કરીને અમે અમારા ઘર બનાવ્યા છે, તમારા આવવાથી બખોલો દબાઈ ગઈ છે, તેનાથી ચાંદા મામાના ઘણા બધા ભાણેજ તેમાં દબાઈ ગયા છે, એટલા માટે ચાંદા મામા તમારાથી નારાજ છે। સસલો આગળ બોલ્યો, તેઓ રાત્રે સરોવરમાં આવશે અને તેમને જોઈને સારું નહીં લાગે। રાત પડી, ચંદ્રમા નીકળ્યો, પવન જોશથી વાતો હતો, સરોવરમાં નાના નાના મોજા ઉછળી રહ્યા હતા, ચંદ્ર સાથે ઉપર નીચે થઈ રહ્યા
અમને માફ કરી દો, અમે હમણાં જ બીજા જંગલમાં ચાલ્યા જઈએ છીએ, હવે બીજાને તકલીફ થાય એવું કામ અમે નહીં કરીએ। તો આ કહાની દ્વારા આપણને એ બી શીખવા મળે છે કે આપણે કોઈને તકલીફ થાય એવું કાર્ય કરવું જોઈએ નહીં। તો વિદ્યાર્થી મિત્રો, હવે જે